સરવાળા છે કે બાદબાકી એ ચકાસીને અપૂર્ણાંકનો જવાબ મેળવવાનો પ્રયત્ન કરો. હવે તમને આકૃતિ એ બી છે, અહીં જો પાંચ ખાના વાળી, અહીંયા પાંચ ખાના વાળી, અહીંયા પાંચ ખાના વાળી. હવે અહીંયા તમને વચ્ચે ખાલી જગ્યા એ બી છે, પાંચ ખાના વાળી કોમા ઘાટી કરેલી એક ખાનું છે, આમાં ઘાટા કરેલું બે ખાનું છે, અને આમાં ઘાટા કરેલું ત્રણ ખાના છે. તો તમને સરળ જ છે કે અહીં એક ખાના, અહીંયા બે ખાના, તો બે નો સરવાળો કરી દો ત્રણ થાય, તો અહીંયા જવાબ આવશે પ્લસ. એટલે આપણે નિશાની મૂકી હવે આપણે આને દર્શાવીએ અપૂર્ણાંકમાં. કુલ પાંચ ખાના માંથી એક ખાનું એટલે બે ખાના છેદમાં પાંચ પ્લસ અહીંયા બે ના છેદમાં પાંચ, બે ના છેદમાં પાંચ. તો જવાબ કેટલો મળ્યો? ત્રણ ખાના, પાંચ ખાના માંથી ત્રણ, એટલે ત્રણ ના છેદમાં પાંચ. તમે અહીંયા અપૂર્ણાંક બન્યા પછી એમાં જોઈ શકો છેદ સરખો છે પાંચ, તો પાંચ એમનો આવે છે, તો સરવાળો ન થાય, ઉપર અંશ નો સરવાળો એક ને બે કેટલા થાય ત્રણ, એટલે જવાબ આવશે ત્રણ ના છેદમાં. તો આવી રીતે આપણે આકૃતિના આધારે સરવાળો બાદબાકી કરી શકીએ, પણ એટલું યાદ રાખવાનું કે ખાલી અને ખાલી અંશ નો જ સરવાળો બાદબાકી થાય, છેદની રકમનો કઈ સરવાળો કે બાદબાકી થશે નહીં. પછી એક આકૃતિ દ્વારા આપણે આવી રીતે શીખીએ. ચાલો હજી એક પ્રશ્ન એવો છે, હવે અહીંયા કુલ ખાના એક બે ત્રણ ચાર ને પાંચ આપ્યા છે, હવે એમાં પાંચે પાંચ ઘાટા છે, પાંચ ના છેદમાં પાંચ. હવે અહીંયા એક બે ત્રણ આપ્યા છે, અહીંયા છે ત્રણ ના છેદમાં પાંચ, બરાબર. અહીંયા જો એક ને બે લેખા તો બે ના છેદમાં પાંચ, પાંચ પાંચ એટલા માટે બને કે બધામાં પાંચ પાંચ ખાના છે. હવે આમાં જોઈ શકો કે પાંચ માંથી ત્રણ ઉમેરું કે બાદ કરું તો કેટલા થાય, તો જવાબ એ આવે તો કે બાદ કરું તો અહીંયા જવાબ માઇનસ આવશે, અહીંયા માઇનસ કરવા. પાંચ માંથી ત્રણ જાય તો બે, બે ના છેદમાં પાંચ. આના પહેલા મેં આકૃતિ હતી સરવાળા કરી હતી, આ આકૃતિ આપણે સંછેદી અપૂર્ણાંકના બાદબાકી કરતા શીખવાડે. કુલ પાંચ ખાના ઘાટા કરેલા છે, એમાં ત્રણ ખાના આપણે ઘાટા કરેલા બાદ કરીએ એટલે બે ખાના વધે, બાકી ત્રણ ખાના ખાલી વધે, બરોબર. તો આવી રીતે આપણે આ આકૃતિ દ્વારા બાદબાકી સંછેદી અપૂર્ણાંકની કરી શકીએ. હજી એક પ્રશ્ન છે એ આપણે જોઈ લઈએ. ચાલો એના પછી એ બીજો એક પ્રશ્ન છે, અહીંયા કુલ એક બે ત્રણ ચાર પાંચ છ આપ્યા છે વર્તુળમાં, છેદમાં છ, એમાંથી બે ઘાટા કરેલા આપ્યા છે, બે ના છેદમાં છ, અહીંયા ત્રણ ઘાટા કરેલા છે, ત્રણ ના છેદમાં છ, બરાબર. અહીંયા એક બે ત્રણ ચાર પાંચ આપ્યા છે, પાંચ ના છેદમાં છ. હવે જો છેદ સરખા છ, અહીંયા બે, અહીંયા ત્રણ, બે ને ત્રણ કેટલા થાય પાંચ, તો અહીંયા શું કરવું પડે? સરવાળો, અહીંયા પણ પ્લસ આવશે. આગળ પહેલો પ્રશ્ન સરવાળો છે, એના જેવો પ્રશ્ન છે કે અહીંયા બે ખાના ઘાટા કરેલા છે, અહીંયા ત્રણ કરેલા છે, ત્રણ ને બે કેટલા થયા પાંચ, તો પાંચ ના છેદમાં છ. તો આવી રીતે આકૃતિના આધારે આપણે સંછેદી અપૂર્ણાંકના સરવાળા બાદબાકી શીખા. હવે આપણે આગળથી આકૃતિ વગર એમનું જો છેદ સરખા આવ્યા હોય તો એને કેવી રીતે સરવાળો બાદબાકી કરવું એ આપણે આકૃતિ દ્વારા સમજ્યા, અને હવે એના ઉપરથી આપણે ખ્યાલ છે કે હવે આપણે કઈ રીતે સરવાળો કરવો. તો હવે જોઈએ આપણે આગળનો પ્રશ્ન. ચાલો હવે આપણે આકૃતિ દ્વારા સંછેદી અપૂર્ણાંકના સરવાળા બાદબાકી શીખા પછી હવે આપણે જોઈએ આકૃતિ વગર સંછેદી અપૂર્ણાંકના સરવાળા બાદબાકી. હવે જો અહીંયા બધી રકમ જે એકી છે છેદમાં સરખી એકી છે, જોઈ લઈએ. ચાર ચાર, પંદર પંદર, આઠ આઠ, બાવીસ બાવીસ, સાત સાત, પંદર પંદર, એટલે કે છેદ સરખા છે. હવે છેદ સરખા નથી એવી આમાંથી બે રકમ એક અલગ છે, જો એમાં કંઈક એકી છે એ તમને હમણાં પછી કરું, પહેલાં આપણે સંછેદી અપૂર્ણાંકના જોઈ લઈએ. હવે છેદમાં અઢાર એકા હોય તો આપણે છેદમાં અઢાર એકા કહું લખવાના, છેદમાં કેવી સરવાળો ન થાય યાદ રાખો. ઉપરનો સરવાળો એક પ્લસ એક, એક પ્લસ એક, એક ને કેટલા થાય બે, તો બે ના છેદમાં અઢાર. હવે બે ના અઢારનો ભાગ પડે, બે એકા બે અને બે નવા અઢાર, એક ના છેદમાં નવ જવાબ આવશે. એકદમ સરળ દાખલા છે, યાદ રાખજો. જો અહીંયા પંદર પંદર એકા છે તો છેદમાં પંદર એક જ વખત લખવાના, ઉપરનો સરવાળો કરવાનો, આઠ પ્લસ ત્રણ, આઠ ને ત્રણ કેટલા થાય અગિયાર, આમાં કઈ છેદ નથી ઉડતો, અગિયાર ના છેદમાં પંદર, એમનો જવાબ છે. પછી આમાં પણ એમ છે, છેદમાં સાત સાત એકા થાય, છેદમાં સાત એકા વખત લખવાના, ઉપર બાદબાકી એકી તો બાદબાકી કરવાની, સાત માઇનસ પાંચ, સાત માંથી પાંચ છે તો કેટલા વધે બે, જવાબ આવશે બે ના છેદમાં સાત. પછી એક ના છેદમાં બાવીસ ને એકવીસ.
0 છેદમાં 4 એકમ છે એટલે 4 એકમ ઉપર 1 પ્લસ 0 એકમાં 0 ઉમેરો તો એ જવાબ આવશે 1 છેદમાં 4 સમછેદી અપૂર્ણાંકમાં ખાલી અંશનો જ સરવાળો બાદબાકી કરવાનો છેદનો ક્યારેય સરવાળો બાદબાકી થશે નહીં હવે છેદ સરખા ન આપ્યા હોય એવા બે દાખલા આપ્યા છે એ બે દાખલા હવે તમને શીખવાડું હવે તમને છેદ સરખા નથી આપ્યા એવા બે દાખલા છે એક આખો છે -2 ના છેદમાં 3 અહીંયા 3 આખા છે 12 ના છેદમાં 5 ધ્યાન આપજો ખાસ પહેલો એટલે તો જેના છેદમાં કાઈ ન હોય ને એના છેદમાં 1 ન હોય 1 હોય તો છે એના છેદમાં 1 -2 ના છેદમાં 3 હંમેશા યાદ રાખવાનું કે જેના છેદમાં કાઈ ન હોય એના છેદમાં પહેલા 1 મૂકવાનું 3 ના છેદમાં 1 -12 ના છેદમાં 5 જે રકમ છે એ ન છે ખાલી મે ખાલી છેદમાં 1 મૂકો આટલો થયો હવે છેદ સરખો કરવો છે 1 ને 3 છેદમાં 1 છે અને છેદમાં 3 છે હવે છેદ સરખા કરવા માટે બે નો ગુણાકાર કરો ઈ એનો લસાઅ કરો ગુણાકાર કરી એટલે શું કહેવાય એનો લસાઅ હવે અહીંયા છેદમાં 1 છે તો હું 1 ને કેટલા સાથે ગુણું તો 3 થાય તો કે 3 હોય તો નીચેની રકમ એ જેટલા ગુણ હોય એટલે ઉપરની રકમ એ ગુણ ઉપરના 1 ને 3 એ ગુણ પછી આ પાછળનો 2 ના છેદમાં 3 છે એમ આટલું થઈ ગયું હવે ગુણાકાર કરો 3 1 3 3 1 3 -2 ના છેદમાં 3 જો છેદ થઈ ગયા સરખા હવે છેદ સરખા થઈ ગયા એટલે 3 1 વખત લખવાના ઉપર બાદબાકી 3 -2 3 માંથી 2 જાય તો કેટલા આવે 1 1 ના છેદમાં 3 આવી રીતે જવાબ મળશે હવે ઈ દાખલો નો સમજાવો તો એના જેવો જ આ દાખલો છે 3 ના છેદમાં કાઈ નતું તો 1 મૂક્યું છેદની રકમ 1 અને 5 છે બે અલગ અલગ છે હવે બે નો ગુણાકાર કરો 1 ગુણ્યા 5 તો હું 1 ને કેટલા એ ગુણ તો 5 થાય તો કે 5 આવે તો નીચેની રકમને જેટલા એ ગુણ્યા હોય એટલે ઉપરની રકમ એ ગુણવાના 3 ને પણ 5 આવે ગુણ આ નિયમ છે યાદ રાખો -12 ના છેદમાં 5 હવે ગુણાકાર 5 તેરી 15 5 એકા 5 -12 ના છેદમાં 5 5 5 થઈ ગયા સરખા એક જ વખત 5 લખવાના ઉપર બાદ બાકી એવી એટલે બાદ કરવાના 15 -12 15 માંથી 12 જાય તો કેટલા આવે 3 3 ના છેદમાં 5 આ રીતે જવાબ મેળવી શકાય હવે ઓલા બધે દાખલામાં વચ્ચે બે આ જી અને આ વચ્ચે એક હતા તો મેં અલગથી ગણાવવાનું કારણ થી કે ઓલા બધેમાં સમછેદી અપૂર્ણાંક હતા આમાં છેદ સરખો ન હતો તો છેદ સરખો ન હોય તો શું કરવાનું છેદની રકમનો ગુણાકાર કરવાનો જે બે એ ગુણ હોય એટલે ઉપરની રકમ એટલે ગુણાકાર કરી અને પછી આપણે જેમ આગળ ભણતા હતા એ રીતે દાખલો ગણવાનો હવે જોઈએ આગળ શું છે ચાલો હવે આપણે સમછેદી અપૂર્ણાંકોના સરવાળા બાદબાકી વ્યવહારિક કોયડાના આધારે હવે આપણે શીખીએ રકમ વાંચું છું રકમ થોડી મોટી છે પણ દાખલો એકદમ સહેલો છે શુભમે તેના રૂમની દીવાલના 2 ના છેદમાં 3 ભાગ પર રંગ કર્યો અને તેની પાસે માધવીએ તેની રૂમના 1 ના છેદમાં 3 ભાગ પર રંગ કરવામાં મદદ કરી તો બંને એ સાથે મળીને કુલ કેટલા ભાગ પર રંગ કર્યો બે ભાઈ બહેન છે એના રૂમમાં રંગ કરે છે એમાં એના ભાઈએ 2 ના છેદમાં 3 ભાગ પર રંગ કર્યો એની પાસે માધવી 1 ના છેદમાં 3 ભાગમાં રંગ કર્યો તો બે થઈને કેટલું કામ કર્યું એ આખી દીવાલનું કેટલું કામ કર્યું એ આપણે બંનેનો સરવાળો કરીને શોધી શકીએ તો અહીં લખું છું પેલા આનું તો 2 ના છેદમાં 3 પ્લસ આનું હતું 1 ના છેદમાં 3 હવે બંનેનો સરવાળો છેદમાં 3 3 છે આગળ આપણે ગણતા કરીએ એવી રીતે છેદમાં 3 3 ઉપરનો સરવાળો 2 પ્લસ 1 2 ને કેટલા થાય 3 3 ના છેદમાં 3 બે સંખ્યા એવા 3 3 ગયા ખાલી 1 જવાબ આવશે 1 એક એટલે શું એક આખી દીવાલ ઉપર બે ભાઈ બહેન થઈને રંગ પૂરો કર્યો તો યાદ રાખજો ખાલી તમને દાખલાની રકમ કે એ ગયો તો બે વાર નહીં બંને સાથે મળીને કીધું હોય તો સરવાળો કરવાનો બરાબર હવે જોઈએ આપણે આગળ પ્રશ્ન આપણે જોઈએ ચોથો પ્રશ્ન ખોટા અપૂર્ણાંક ભરો હવે જુઓ અહીંયા 7 ના છેદમાં 10 આપ્યા છે અહીંયા માઈનસ ખાલી જગ્યા આપી છે જવાબ આપ્યો છે 3 ના છેદમાં 10 છેદમાં 10 10 આપ્યા છે એટલે સમ છે એટલે આપણે જવાબમાં પણ છેદમાં 10 આવશે પેલું કામ આ કરવાનું છેદ સરખો હોય છેદ તો સરખો જ આવે હવે બાદબાકી કરવાની છે 7 માંથી કેટલા બાદ કરો તો જવાબ 3 આવે 7 માંથી 3 કેટલા બાદ કરો તો જવાબ 3 આવે તો કે 7 માંથી આપણે 4 બાદ કરીએ તો જવાબ 3 આવે 7 માંથી 4 બાદ કરીએ એટલે 3 ના છેદમાં 10 જવાબ મળે હવે અહીંયા
હવે એવી જ રીતે 27 અહીં 27 છેદમાં 27 આવશે. હવે કઈ સંખ્યામાં 5 ઉમેરો તો 12 થાય. 12 માંથી 5 12 કરો, 12 માંથી 5 જાય તો કેટલા વધે? 7. તો અહીંયા આવશે 7, 7 ને 5 12, એકદમ સેલો છે. બરોબર, પણ યાદ રાખવાનું કે છેદ સરખો હોવો જોઈએ. તો આ રીતે આપણે દાખલો ગણી શકીએ. ચાલો હવે આપણે જોઈએ વ્યવહારિક દાખલાની રીતે અપૂર્ણાંક અને સરવાળા બાદ બાકી. જાવેદને ટોપલીના 5ના છેદમાં 7 ભાગ જેટલી નારંગી આપવામાં આવી. એક ટોપલી આખી હતી, એમાંથી એને 5મા ભાગની નારંગી આપવામાં આવી. હવે તો કેટલા ટોપલીના બીજા કેટલા અપૂર્ણાંક જેટલા ભાગની નારંગી બાકી હશે? હવે આપણે દાખલો જોઈએ. કુલ ભાગ કેટલા છે? કુલ આખો ભાગ, કુલ ભાગ 1 છે. આખી નારંગીની ટોપલી કેટલી છે? હવેને આપવામાં આવેલી કેટલી નારંગી? આપવામાં આવેલી નારંગી કેટલી? ઓકે, 5ના છેદમાં 7. હવે બાકી કેટલી વધી? તો કે આપણે આ એક ભાગમાંથી જેટલી આપવામાં આવી છે એ બાદ કરીએ તો ખ્યાલ આવે. હવે આપણે અહીં બાદબાકી કરીએ, બાજુમાં લખું છું અહીંયા. એક આખો ભાગ, એમાંથી આપણે બાદ કરવાના છે 5ના છેદમાં 7. આટલી બાદ કરી તો બાકી કેટલી વધે છે એ આપણે મેળવી શકીએ. હવે આખો એક ભાગ છે એના છેદમાં કાઈ નથી. આપણે આગળ દાખલો શીખી ગયા કે જેના છેદમાં કાઈ નથી એના છેદમાં 1 મૂકો. તો આપણે છેદ મૂકી બાકી 5ના છેદમાં 7 એમ. હવે છેદ સરખા નથી, 1 અને 7 અલગ અલગ છે. તો હવે સરખા કરવા માટે બે નો ગુણાકાર, 1 ને કેટલા સાથે ગુણ તો 7 થાય. તો કે 1 ને 7 થાય ગુણાકાર કરીએ તો 7 થાય. તો ઉપર 1 ને પણ 7 આવે ગુણવાનું, પછી ગુણાકાર અને પાછળની રકમ એમ 5ના છેદમાં 7. હવે અહીંયા પણ છું બાજુમાં 7 × 7 છેદમાં 7 × 7. હવે માઇનસ 5ના છેદમાં 7, માઇનસ 5ના છેદમાં 7. તો આ રીતનું થયું. હવે આપણે જો છેદ સરખા થઈ ગયા 7 7, તો છેદમાં 7 એક જ વખત રાખવાનું, ઉપર બાદ બાકી કરવાનું. 7 − 5, 7 માંથી 5 છે તો કેટલા વધે? 2, 2ના છેદમાં 7. તો એને જે ટોપલીમાં ભાગ આપવામાં આવ્યો હતો એમાંથી 2ના છેદમાં 7 ભાગ વધીને નારંગી ઉમેરવી પડે ત્યારે એની આખી ટોપલી ભરે. હવે સીધું છે, કુલ ભાગ 7 છે એમાંથી 5 ભાગ આવ્યા, તો 7માંથી 5 છે તો કેટલા વધે? 2 ભાગ. તો આપણે 2ના છેદમાં 7. પણ આપણે આ રીતે દાખલો કરવાનો છે, સમજીને વિચારીને લખીએ. ચાલો હવે આપણે જોઈએ સ્વાધ્યાય 7.6, એમાં પહેલો પ્રશ્ન છે ઉકેલો. હવે આ પ્રશ્ન કઈ રીતનો છે? તો કે અત્યાર સુધી આપણે સમછેદી અપૂર્ણાંકોના સરવાળા બાદબાકી શીખ્યા. હવે જેના છેદ સરખા નથી એવી રકમના સરવાળા બાદબાકી કઈ રીતે કરવા એવા દાખલા આપણે શીખીએ. હવે અહીં જો રકમ આપી છે પેલી 2ના છેદમાં 3 + 1ના છેદમાં 7. હવે છેદની રકમ 3 અને 7 છે, તો 3 નો ઘડિયો બોલવાનો અને 7 નો ઘડિયો લસાઅ કાઢવાનો છે. લસાઅમાં શેડની રીતે તમે રફકામ કરીને પણ શોધી શકો, ડાયરેક્ટ શોધવું હોય તો એ પણ શીખવાડો કઈ રીતે. ડાયરેક્ટ શોધવું હોય તો 2નો ઘડિયો બોલવાનો, 2ના ઘડિયામાં જે પહેલી પહેલી રકમ સરખી આવતી હોય એ રકમનો એનો લસાઅ થાય. ધારો કે 3નો ઘડિયો બોલ્યો 3 × 7 = 21 થાય, અને 7નો ઘડિયો બોલ્યો તો 7 × 3 = 21 થાય, તો એનો લસાઅ 21 મળે. એ આપણે શોધ્યા પછી હવે જોઈએ, ધ્યાન આપજો ખાસ, 3ને હું કેટલા સાથે ગુણો તો 21 થાય? તો કે 7 થાય. નીચે 3ને 7 સાથે ગુણો તો 21 થાય, તો ઉપરના 2ને પણ 7 સાથે ગુણો. પછી એવી રીતે આ બાજુ કે 7ને હું કેટલા સાથે ગુણો તો 21 થાય? તો કે 7ને 3 હારે ગુણો તો 21 થાય. તો 7ને 3 હારે ગુણ્યા તો ઉપર 1ને પણ 3 સાથે ગુણવાના. આવી રીતે પેલા આ જ વસ્તુ મેન છે. યાદ રાખજો, ફરીથી કહું છું, બંનેનો ઘડિયો બોલવાનો, બંનેના ઘડિયામાંથી સરખી રકમ પહેલી વહેલી આવતી હોય એનો લસાઅ, પછી નીચેની રકમ છે દરે ગુણવાનો, 3ને 7 હારે ગુણો તો 21 થાય, તો ઉપરની 2ને પણ 7 હારે ગુણવાનો, પછી 7ને 3 હારે ગુણો તો 21 થાય, તો ઉપર 1 આવ્યા છે એને 3 હારે ગુણવાનો, નીચેની જે રકમ સાથે ગુણો એ જ ઉપરની રકમ સાથે ગુણવાનો. હવે ગુણાકાર 7 × 2 = 14, 7 × 3 = 21 + 3 × 1 = 3, 7 × 3 = 21. હવે જો થઈ ગયો છેદ સરખો, હવે છેદમાં 21 એક જ વખત લખવાનું, ઉપર સરવાળો 14 + 3, 14 ને 3 કેટલા થાય? 15, 16 ને 17, 17ના છેદમાં 21. આવી રીતનો જવાબ આપણે મેળવી શકીએ. બાકી તો સહેલું છે, આપણે જે રીતે ગણતા હતા એ રીતે, પણ તમારે ખાલી ઉપરનું જોવાનું છે. જો આગળનો જે ભાગ રાખવો જોઈએ, અહીં
10 6 15 બે ના ઘડિયા માં સરખેલો આપણે તો કે 10 એકા 10 10 તો 20 30 ના ઘડિયા માં 10 તેરી 30 તો કે 30 આવે 10 તેરી 30 અને 15 તો 30 તો લસાઅ થશે 30 10 ને કેટલા સાથે ગુણો તો 30 થાય તો કે 10 ને 3 સાથે ગુણો તો 30 થાય તો ઉપર 3 ને 3 ને ગુણવાના પ્લસ 15 ને કેટલા સાથે ગુણો તો 30 થાય તો કે 15 તો 30 તો ઉપર 7 ને 2 સાથે ગુણવાના પછી આપણે આગળ કરવાનું છે એવી રીતે 3 તેરી 9 10 તેરી 30 પ્લસ 7 દુ 14 છેદમાં 15 દુ 30 છેદમાં 30 30 સરખા થઈ હવે છેદમાં 30 સરખા થઈ ગયા 30 એકમ પર કાઢ લખવાનો ઉપરનો સરવાળો 9 પ્લસ 14 14 ને 9 કેટલા થાય તો કે 9 ને 4 15 અને 10 25 25 ના છેદમાં 30 હવે અહીં છેદ ઉડી ગયો 25 25 25 અને 5 6 30 છેદ ઉડાડતા તો ઉતારના સંક્ષેપી અતિ સંક્ષિપ્ત રૂપ જ આપવાનો જવાબ જવાબ આવશે 5 ના છેદ માં એના પછી નું આગળ 9 અને 7 આપ્યા છે છેદ માં 9 7 63 અને 7 9 63 63 રસ આવશે બંને ના ઘડિયા માં 63 સરખા 9 ને કેટલા સાથે ગુણો તો 63 થાય તો કે 7 થાય તો 4 ને પણ 7 એટલે ગુણવાના પ્લસ 7 ને કેટલા એટલે ગુણો તો 63 થાય તો કે 9 સાથે તો ઉપર 2 ને પણ 9 સાથે ગુણવાના ગુણાકાર 7 4 28 9 7 63 પ્લસ 9 2 18 અને છેદમાં 9 7 63 જો 63 63 સરખાયા છેદનો 63 એકદ વખત લખવાના ઉપરનો સરવાળો 28 પ્લસ 18 સરવાળો કરી તો 18 ને 8 36 36 ને 10 46 46 ના છેદમાં 63 થાય આવી રીતના છેદ છે અને આવી રીતે જવાબ આવશે પણ તમારે વિદ્યાર્થી મિત્રો યાદ એટલું જ રાખવાનું છે છેદ સરખા કરવા માટે બંનેનો ઘડ્યો અથવા તમને કોઈ શ્રેણીની રીત આવડે તો એ આપણે આગળ શીખી ગયા છે લસાઅ તો એ રીતના દાખલા આપણે આ રીતે આપણે દાખલા ગણી શકીએ હજી આમાં ઘણા બધા દાખલા છે એ બી સી કેના છે હવે બાકી ના હવે આપણે દાખલા જોઈએ છેદ થઈ ગયો સરખો હવે
5 માંથી 2 લઈએ તો કેટલા આવે 3 3 ના છેદમાં 6 અહીંયા છેદ ઉડે છે 3 1 3 અને 3 2 6 જવાબ આવશે 1 ના છેદમાં 2 પછીનો દાખલો 3 રકમ આપે છે બાદબાકી નથી સરવાળો હવે 3 રકમમાં પણ ઈ જ રીતે કરવાનું છે લસાઅ આપણે છેદનો સરવાળો કાઢો 3 માં 2 ના છેદમાં 3 પ્લસ 3 ના છેદમાં 4 પ્લસ 1 ના છેદમાં 2 3 4 અને 2 છેદ સરખો નથી તો 3 નો ઘડિયો બોલવાનો 3 માં સંખ્યા આવતી હોય એનો લસાઅ તો કે 3 2 6 આમાં આમાં આવે આમાં ન આવે પછી 3 4 12 તો કે આમાં આવે 4 3 12 2 6 12 તો આ 3 નો લસાઅ કેટલો થશે 12 હવે લાઈન માં જોતા જઈએ 3 ને કેટલા સાથે ગુણી તો 12 થાય તો કે 3 4 12 તો ઉપર 2 ને પણ 4 સાથે ગુણો પ્લસ 4 ને કેટલા સાથે ગુણી તો 12 થાય તો કે 3 સાથે તો ઉપર 3 ને 3 સાથે ગુણો પ્લસ 2 ને કેટલા સાથે ગુણી તો 12 થાય કે 2 6 12 તો ઉપર 1 ને પણ 6 સાથે ગુણવાના હવે એટલે 3 ને 3 સાથે કરવાનું પણ રીત તો મળી જશે આગળ હવે ગુણાકાર કરી 4 2 8 3 4 12 પ્લસ 3 3 9 4 3 12 પ્લસ 6 1 6 6 2 12 છેદમાં 12 12 12 12 થઈ ગયા સરખા હવે લસાઅ 12 છે તો છેદમાં એક જ વખત 12 આવશે ઉપરની રકમનો સરવાળો 8 પ્લસ 9 પ્લસ 6 હવે 3 નો સરવાળો કરીએ 9 ને 6 15 15 ને 8 23 23 ના છેદમાં 12 એકદમ સહેલી રીત છે 3 એક હોય તો 3 પણ રીત તો એ જ આવશે ચાલો બે વાત એ જ રીતના થોડાક આંકડા જોઈએ એમાં છેદ છે 1 ના છેદમાં 2 પ્લસ 1 ના છેદમાં 3 પ્લસ 1 ના છેદમાં 6 હવે 3 માં 2 3 6 એક હોય તો 2 3 6 થાય 3 2 6 થાય 6 1 6 થાય લસાઅ આવશે 6 ચાલો ગુણાકાર કરીએ 2 ને કેટલા સાથે ગુણી તો 6 થાય તો કે 2 3 6 ઉપર 1 ને 3 સાથે ગુણવાના પ્લસ 3 ને કેટલા સાથે ગુણી તો 6 થાય તો કે 3 2 6 તો ઉપર 1 ને 2 સાથે ગુણવાના પ્લસ 6 ને કેટલા સાથે ગુણી તો 6 થાય તો કે 6 1 6 તો ઉપર 1 ને 1 સાથે ગુણવાનું હવે કરીએ ગુણાકાર 3 1 3 છેદમાં 3 2 6 પ્લસ 2 1 2 છેદમાં 3 2 6 પ્લસ 1 1 1 છેદમાં 6 1 6 હવે થઈ ગયા છેદ સરખા 6 6 6 તો છેદમાં 6 1 તો કેટલું મૂકવાના ઉપરની રકમનો સરવાળો 3 પ્લસ 2 પ્લસ 1 હવે 3 નો સરવાળો કરો 1 ને 2 3 તમને 3 6 6 ના છેદમાં 6 6 6 11 જવાબ આવશે ખાલી 1 ખાલી જવાબ આવશે 1 હવે અહીંથી થોડી ક્રીક વધે છે આ સંખ્યા એવી છે 1 ગુણ્યા 1 ના છેદમાં 3 પ્લસ 3 ગુણ્યા 2 ના છેદમાં 3 તો એનું શું કરવું તો કે જે આ રકમ એવી છે મિશ્ર સંખ્યા એવી છે આગળ આપણે મિશ્ર સંખ્યા લઈએ મિશ્ર સંખ્યાને સાદા અપૂર્ણાંકમાં ફેરવો અપૂર્ણાંકમાં ફેરવી હોય તો કઈ રીતે કરવાનું જો નીચેની રકમને વચ્ચેની રકમનો ગુણાકાર કરો અને એનો જે જવાબ આવે એમાં ઉપરની રકમનો સરવાળો કરો ફરીથી કહું છું નીચેની રકમને વચ્ચેની રકમનો ગુણાકાર કરો 3 1 3 અને એમાં ઉપરની રકમનો સરવાળો 3 ને 1 4 એટલે 4 ના છેદમાં 3 આવી રીતે ફેરવો પછી આમાં 3 3 9 9 ને 2 11 તો ઉપર આવશે 11 11 ના છેદમાં 3 આને કહેવાય મિશ્ર સંખ્યામાંથી સાદા અપૂર્ણાંકમાં ફેરવો પછી આવી રીતે રકમ બને પછી આપણે જે રીતે દાખલો કરવાનો હતો એ જ રીતે કે છેદામાં 3 3 તો સરખા છે એટલે આપણે લસાઅ કાઢવાની જરૂર નથી ઉપર 3 આવે આવશે ઉપર સરવાળો કરવાનો 4 પ્લસ 11 11 ને 4 કેટલા થાય 15 15 ના છેદમાં 3 3 5 15 જવાબ આવશે ખાલી 5 એકદમ સહેલી રીત છે પછી એક રીતે આ મિશ્ર સંખ્યાવાળો છે એમાં જોઈએ 3 4 12 આના ગુણાકાર 3 4 12 એમાં ઉપરનો સરવાળો 3 4 12 ને 2 14 14 ના છેદમાં 3 છેદમાં તો 0 નો 1 મૂકવાનો પ્લસ 4 3 12 12 ને 13 13 ના છેદમાં 4 થઈ ગયું હવે અહીં છેદ સરખો નથી 3 અને 4 અલગ અલગ 2 નો ગુણાકાર 3 4 12 12 લસાઅ આવશે તો 3 ને કેટલા સાથે ગુણી તો 12 થાય તો કે 4 સાથે તો ઉપર 14 ને 4 સાથે ગુણવાનું પ્લસ 4 ને કેટલા સાથે ગુણી તો 12 થાય તો કે 3 સાથે તો ઉપર 13 ને 3 સાથે ગુણવાનું હવે ગુણાકાર કરીએ 14 2 2 14 14 56 14 4 4 કેટલો
છેદમાં 12 બાદ સરખા થઈ ગયા તો એક જ વખત 12 લખવાના ઉપરનો સરવાળો 9 ને 6 15 નો 5 વડે વધી 1 અને 4 ને 5 9 95 ના છેદમાં 12 હવે આના પછીના બે દાખલા છે એ હવે આપણે શીખીએ પણ આ તમે દાખલામાં યાદ રાખજો કે મિશ્ર સંખ્યામાંથી સાદા અપૂર્ણાંકમાં કેવી રીતે ફેરવવી તમે એક વખત જોઈ લો પછી એ રીતના બે દાખલા પાછા કી છે હવે આમાં તમારે છેદ સરખો બનાવવાનો જરૂર નથી છેદ સરખા લઈ પાડો એટલે છેદમાં 5 અને બાદ કરવાનું 16 માઇનસ 7 16 માંથી 7 બાદ કરીએ એટલે 9 વધે જવાબ આવશે 9 ના છેદમાં 5 પછી એ રીતે ન દાખલો 4 ના છેદમાં 3 અને 2 આમાં છેદ સરખા નથી 3 નું 6 લસાઅ આવશે તો 3 ને કેટલા સાથે ગુણી તો 6 થાય તો કે 2 સાથે તો ઉપર 4 ને 2 સાથે ગુણવાના માઇનસ 2 ને કેટલા સાથે ગુણી તો 6 થાય તો કે 3 2 3 6 3 સાથે ગુણવાના તો ઉપર 1 ને પણ કેટલા સાથે ગુણવાના 3 સાથે હવે ગુણાકાર કરીએ 4 2 8 છેદમાં 3 2 6 માઇનસ 3 1 3 માઇનસ 3 2 6 6 6 સરખા થઈ ગયા છેદમાં 6 1